દરવાજો બંધ કરી દીધો છે ભીખા કાકા, અને જેટલા છે ને એટલા લોકોને જ મળશે. હજુ કદાચ 5:45 જેવું થયું હશે. કેવું અનુભવો છો? બરાબર લાઈન માં લાગવું પડે નહીં. હું બી મીટિંગમાં ઊભો છું, જોઈએ આજે નસીબ છે કે નહીં. કદાચ મળે તો મળે, ના મળે તો પછી પાછું જવું પડે, કદાચ રોકાવવું પડે એક દિવસ એક્સ્ટ્રા અંજારમાં. અહીંયા ભીડ જુઓ, અમુક લોકો તો બહાર જ મૂકી દીધા કે ચલો બહાર જ. તમારે હવે પતી ગયું કે જેને ખાવી હોય પાર્સલવાળા નહીં, અલાવડ નથી. તો પાર્સલવાળા બહાર ઊભા છે, જો અહીંયા બચશે ને તો જ બનશે એમને. તો આજે નસીબ હતું એક દાબેલીનું, તો એક દાબેલી મળી છે. અને આજુ અંદરથી મસાલો ફર્સ્ટ ક્લાસ, એકદમ લાલ ચટક મસાલો છે. તો અત્યારે આપણે આવ્યા છે ભીખા કાકાની દાબેલી, દુનિયાની નંબર વન દાબેલી ખાવા માટે. જોઈએ નસીબ છે કે નહીં, કેમ કે એવું કહેવામાં આવે છે કે નસીબમાં હોય તો જ દાબેલી મળે. 2 કલાક ધંધો થાય તો થાય, ને તો પછી 1 કલાકમાં બી પતી જાય છે. પાર્થભાઈએ મંગાવી હતી કે 2-3 વીક પહેલાં પાર્થભાઈએ ઘરે મંગાવી હતી. બહુ જોરદાર હતી, અદ્ભુત હતો. અમારી ટીમને બી ખવડાવી હતી, અમારી ટીમને બી જોરદાર લાગી. એટલે પછી ફરીથી ઈચ્છા થઈ કે ભાઈ ચલો ફરીથી ટેસ્ટ કરવા જઈએ ભીખા કાકાની દાબેલી. તો સ્પેશિયલ અમે અમદાવાદથી આ ટ્રાય કરવા માટે આવ્યા છીએ. જોઈએ છીએ હવે નસીબમાં છે કે નહીં, અને પછી ખબર પડશે. બીજી વાર આ વિડીયો બનશે, બીજી વાર. એક વાર તો મેઇન ચેનલ પર આપણો વિડીયો આવી જ ગયો છે, બીજી વાર વિડીયો બને છે. રેકોર્ડ બ્રેકિંગ ભાઈ, મારા માટે તો રેકોર્ડ બ્રેકિંગ છે, કેમ કે બેક ટુ બેક 1 અઠવાડિયાની અંદર ફરીથી આપણે અંજાર આવી ગયા છે. જોઈએ નસીબમાં હોય તો. અમરેશભાઈએ કીધું હતું કે વિડીયોમાં ખરેખર મજા આવશે, પણ ખરેખર ભાઈ મેઇન વિડીયોમાં તો બહુ જ મજા આવી ગઈ આપણને. ચાલો જોઈએ, વધારે ટ્રાફિક ના થાય એના પર તો પહેલાં નસીબ લઈ લઈએ, હોય તો દાબેલી ખાઈ લઈશું. ચાલો નવા પાવ આવ્યા, ગરમા ગરમ પાવ. તમે ખાવી દે કે આજો તારી ઈચ્છા સાથ કોઈ નહીં તો રોટી સાત ને ચાર અમારે ફરી આમ બેન બેઠા છે. અમારી સાત બંધાઈ ગયા ને, મંજુબેન થઈ ગઈ બધી, ચાર થઈ ગઈ. ઓહો, સાત રોટી છેલ્લી. ઓહો, બોલવાથી બગડે આપણું, સમજો. ઉભા કોઈ તૈયાર નથી, શું કેમ ધંધો કરવો છે? અલગ અલગ બંધ, અલગ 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 બંધ, વાંધો નથી. 40 માં વેચાઈ જાય, અલગ અલગ. અમદાવાદ 40 દાબેલીઓ મોકલાવી હતી, અને આજે ફરીથી અમે ટેસ્ટ કરવા આવ્યા. એના માટે એને થેન્ક યુ કહેવાય કે સ્પેશિયલ અમે અમદાવાદમાં આજે કહેવાય બિનહરીફની ભીખા કાકાની, જે નસીબમાં હોય એને જ મળે એવું કહેવાતું હતું. એમની અમે ત્યાં ટ્રાય કરી છે. ખાસ ભીખા કાકાનો ખૂબ ખૂબ આભાર. અને તમે આ માહોલ જોઈ શકો છો, કેટલા લોકો એના માટે લાઇનમાં ઊભા રહેલા છે ખાવા માટે, દાબેલી ખાવા માટે. સાત રોટી બે ખાવાની, એક મને સાત રોટી બનાવડે. મને ખબર હતી, મને ખબર હતી.
અમે લાઈન જ છે જો તો લાઈન માં લાગવું પડે નહીં આજે નસીબ છે કે નહીં કદાચ મળે તો મળે ના મળે તો પછી પાછું જવું પડે કદાચ રોકાવવું પડે એક દિવસ એક્સ્ટ્રા અંજારમાં ત્યાં ભીડ જુઓ અમુક લોકો તો બહાર જ મૂકી દીધા કે ચલો બહાર જ તમારે હવે પતી ગયું કે જેને ખાવી હોય પાર્સલ વાળા નહીં અલાવડ નથી પાર્સલ વાળા બહાર ઊભા છે જો અહીંયા બચશે ને તો જ મળશે અમને માહોલ જોવો તમે ખાલી દાબેલી નો લોકો ક્યાંય ગયા થી 50-50 કિલોમીટર દૂર થી લોકો ખાલી ઓનલી ફોર દાબેલી ખાવા માટે ભીખા કાકા ની અંજાર માં સ્પેશિયલ આવે આ બધું વેઇટિંગ છે ખાવા વાળા આ બાજુ ને પાર્સલ વાળા પેલી બાજુ અને થોડોક ટાઈમ થશે એટલે ગેટ બી બંધ થઈ જશે એટલી જોરદાર લાગી અને સ્પેશિયલ ભીખા કાકા અમારા ઓફિસ માટે 40 દાબેલી મોકલાવી એટલે પછી પાર્થભાઈ મને એવું કીધું કે ચાલો હવે એક કામ કરીએ આ 40-40 લોકોને મજા આવી ગઈ હવે આપણે લોકો ખાવા માટે જઈએ સ્પેશિયલ એટલે અમે સ્પેશિયલ અહીંયા ખાવા માટે આવી ગયા દાબેલી ખાવા માટે લોકોને મહિમા નહીં અમારા ઓફિસ માં મંગાય લોકોને મહિમા નતો બધાને કે એમાં શું એ પણ અહીંયા આવે ને તો મહિમા સમજાય મુંબઈ સુધી પાર્સલ જાય બધે પાર્સલ જાય એક વાર પાછળ તમે માહોલ જોવો ખાલી એક વાર ભાઈ અસલી માહોલ છે અસલી મોજ આ છે સારી વસ્તુ ખાવી હોય તો વેઇટિંગ માં ઉભા થવું પડે બરાબર અહીંયા ફ્રેશ પાઉં આવે છે પાણી પેટી છે આપણે પહેલા અહીંયા ફ્રેશ પાઉં છે એકદમ જેલી જેવા પાઉં ભીખા કાકાને એવું છે કે મુરલી બેકરી અંજારની મોસ્ટ ફેમસ મુરલી બેકરીના પાઉં બહુ અદભુત છે અને તમે આમ 3-4 ખાઈ જાવ ને તો એવું ના લાગે વજન જેવું કઈ એટલે આ પાઉં જ એવા ક્વોલિટીના છે ને કે તમે 4-5 પાઉં ખાવ તોય તમને મજા જ આવે આ રહ્યા જો હું તમને પાઉં બતાવો કઈ રીતે પેટીમાં પાઉં આવે છે એકદમ સોફ્ટ પાઉં જો હે ખાલી આમ ખાલી આંગળી જસ્ટ ખાલી એમ મૂકી જ આંગળી એટલે દબાઈ જાય એકદમ સોફ્ટ પાઉં છે આજે નસીબ હતું એક દાબેલી નું તો એક દાબેલી મળી છે અને આજુ અંદર થી મસાલો ફર્સ્ટ ક્લાસ એકદમ લાલ ચટક મસાલો છે અને એકદમ મીડિયમ બનાવેલી છે અને આગળ વાત કરી હતી એ રીતના એકદમ જેલી જેવા પાઉં છે ચાલો ફાઇનલી ટ્રાય કરીએ દુનિયાની નંબર 1 દાબેલી એકદમ મસ્ત ચટપટો ફ્લેવર આવે છે ટામેટાનો થોડી ઘણી આમ ખટાશ ટામેટાનો ટેસ્ટ આવશે દાબેલીનો બહુ અસલ ટેસ્ટ તમને આ જગ્યાએ જ મળશે બાકી બીજે કશે નહીં મળે પાછળ સુધી જુઓ દરવાજો બંધ કરી દીધો છે ભીખા કાકાએ અને જેટલા છે ને એટલા લોકોને જ મળશે હજુ કદાચ 5-6 જેવું થયું હશે ને એમાં વેચાઈ ગઈ બધી દાબેલી ભાટભાઈ તો તમે આટલી ખાધી દાબેલી તો કેવી લાગી બહુ જોરદાર છે અને સ્વામિનારાયણ સ્પેશિયલ ભીખા કાકાએ મારા માટે બનાવી છે બહુ અદ્ભુત ટેસ્ટ લાગ્યો અને બહુ જોરદાર છે આ વસ્તુની એટલા સોફ્ટ પાઉં ભાઈ આટલા જે સોફ્ટ પાઉં જે સોફ્ટ પાઉંની સોફ્ટનેસ જોઈ શકો છો તમે
અને 3-4 પાઉં જાય અંદર તો બી એવું લાગે નહીં કે પેટની અંદર જતા રહે. વાહ, એકદમ આમ ડબલ રોટી કહેવાય કચ્છની અંદર તો. દાદી ભીખા કાકાની મોજ, અને ફરીથી મળીશું આ સાથે એક નવા યુનિક વિડીયો સાથે.